ધાનેરા તાલુકાના થાવર ગામે સ્મશાન ભૂમિમાં દબાણોનો માહોલ તાલુકા વિકાસ અધિકારી પાસે પહોંચ્યો હતો. તેમજ દબાણ કરવા મુદ્દે તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ધાનેરા તાલુકાના થાવર ગામમાં આવેલ ભીલ સમાજના સ્મશાન ભૂમિમાં દિવાલ કાઢતા લોકોએ લગાવ્યા સરપંચ પર દબાણોના આક્ષેપો. ગામલોકોએ અમારી સાથે વાત કરતા જણાવ્યું હતું કે આ સરપંચ દ્વારા જરૂરિયાત કરતાં વધુ જમીન પર દિવાલો બનાવીને બિનજરૂરી કબજો જમાવી દીધો છે, જે મુદ્દો ગામલોકોમાં ભારે નારાજગી વ્યાપી ગઈ હતી. ગામની અંદર મહિલા સરપંચ છે બરાબર, અને જે ગામ ગ્રાન્ટ આવે છે એનો ગ્રાન્ટનો કાયદેસર દુરુપયોગ કરે છે. જ્યારે વોર્ડ નંબર 7 છે એમાં આજ તારીખ સુધીમાં ક્યારેય કામ થયેલ નથી, અને ગામમાં કોઈ ગ્રાન્ટ સારી રીતે વાપરેલ નથી, અને વાપરેલ છે તો એ બધી બિનકાયદેસર છે. તેની તપાસ કરી સરકારશ્રીએ યોગ્ય કાર્યવાહી કરવી, સરપંચ સામે પગલાં લેવા વિનંતી. ગામલોકોએ જણાવ્યું હતું કે આ સરપંચ દ્વારા બિનજરૂરી દિવાલ બનાવીને સરકારી નાણાંનો દુરુપયોગ કર્યો છે. બીજી તરફ અન્ય એક પ્રોડક્શન દિવાલ જે જગ્યા પર મંજૂર કરેલ હતી, જે અન્ય જગ્યાએ બનાવેલ છે. સીધી વાત કરવામાં આવે તો આ દિવાલ પોતાના ઘર ખુશી લઈ જવામાં આવી છે. લોકો આ દિવાલમાં પણ ગેરરીતિ થયાના આક્ષેપો લગાવી રહ્યા છે. અને કોઈ આવેલી વસ્તુ જાય પાછી એમાં કોઈ જમીન જાગર ને મળતી નથી. કોણ નહીં અલાવતું જમીન? કોમ વસ્તી, બીજું કોણ? કોમ વસ્તી કે સરપંચ? સરપંચ બધી ખાતે કોઈ દે પૈસા જાય છે, પણ મન કોઈ હાલતા નથી. કોઈ નથી હાલતા. થાવર ગામના લોકોની વાત કરીએ તો અહીંયા સરદાર આવાસ યોજના, ઇન્દિરા આવાસ યોજના તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગેરરીતિને અંજામ આપવામાં આવ્યો છે. ગામલોકોએ સીધો આક્ષેપ સરપંચ પર કરતા જણાવ્યું હતું કે ખુદ સરપંચ પણ ગોચરમાં દબાણ કરતા છે. અહીંયા તો વાળ ગળે તે ચીભડા પછી કોને કહેવું. પછી પાણીનો કોઈ છે નહીં, કોઈ રહેવાનો તકલીફ હેડે છે. પછી ભરતી લોકો બધી ગરીબ લોકો તકલીફ હેડે છે. પાણીની સગવડ બધું રહેવાનું બીજું કોઈ પલોટ બળોટનું બધું ગરીબ લોકો કોઈ અમારે સારો હોબળતા નથી. હાલ તો આ સમગ્ર ગામમાં ધાનેરા તાલુકા વિકાસ અધિકારીને લેખિત અરજી આપતા ઉત્સાહી તાલુકા વિકાસ અધિકારી તપાસ અર્થે આવી પહોંચ્યા હતા અને તલાટી કમ મંત્રીને જરૂરી ડોક્યુમેન્ટ લઈને તાલુકા પંચાયત આવવાની તાકીદ કરી હતી અને આગળની તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આમ સમગ્ર મામલો હાલ તો થાવર ગામમાં જ ટોક ઓફ ધ ટાઉન બની ગયો છે. હવે જોવાનું એ રહ્યું કે આ મામલો આગળ શું વળાંક લે છે એ તો આવનારો સમય જ બતાવશે. રમેશ સુથાર, આઝાદ ન્યૂઝ, ધાનેરા.